હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 16મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો તમને એક ક્વેશ્ચન પૂછીશ લાસ્ટ વિડીયોના કરંટ અફેરમાંથી, જેનો જવાબ આપ સૌએ આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. માત્ર આન્સર નથી લખવાનો, જેટલું પણ યાદ આવે એટલું કોમેન્ટ બોક્સમાં લખવાનો પ્રયાસ કરવાનો છે. એક પ્રકારની તમારી રિટન ટેસ્ટ આને સમજી શકો છો. તો ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2023 એમાં મેડલ ટેબલમાં કયા રાજ્યએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલું છે? ઓપ્શન તમને આપેલા છે હરિયાણા, મહારાષ્ટ્ર, આસામ કે મધ્યપ્રદેશ. ઓકે, તો આન્સર તમારો લખવાનો છે વિડીયોને પોઝ કરીને કોમેન્ટ બોક્સની અંદર, અને એ પછી તમારે વિડીયો જોવાની શરૂઆત કરવાની છે. શરૂ કરીએ આજનો વિડીયો 16મી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ એમના દ્વારા કયા શહેર ખાતેથી રાષ્ટ્રીય ડાક પ્રદર્શની, જેનું નામ છે અમૃત પેક્સ, આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો અમૃત પેક્સ નામની એક ડાક પ્રદર્શની હતી, બરાબર. તો આનું હાલમાં જ ઉદ્ઘાટન કરેલું છે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે. આપણા સંચાર મંત્રી પણ છે, તો એમણે આનું ઉદ્ઘાટન કરેલું છે. અને બાકી અશ્વિની વૈષ્ણવ આપણા રેલવે મંત્રી પણ છે. તો આ ક્યાંથી કર્યું? આ કર્યું નવી દિલ્હી ખાતેથી. તો ઓપ્શન એ આપણો આન્સર થશે અહીંયા. હાલમાં જ આ નવી દિલ્હી ખાતેથી છે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ છે, એમણે આ અમૃત પેક્સ નામની એક રાષ્ટ્રીય ડાક પ્રદર્શની હતી, તો એનું ઉદ્ઘાટન કર્યું છે, બરાબર. હવે આ જે પ્રદર્શની છે તો એનું આયોજન છે કોના દ્વારા કરવામાં આવ્યું? તો ભારતના ડાક વિભાગે આ રાષ્ટ્રીય ડાક પ્રદર્શનીનું આયોજન કર્યું છે. પ્રશ્ન પરીક્ષામાં ટ્વિસ્ટ કરીને પૂછવું હોય તો એવું પણ પૂછે કે આ ડાક વિભાગ છે એ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો સંચાર મંત્રાલય, તો કમ્યુનિકેશન મિનિસ્ટ્રી છે, તો આ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. સંચાર મંત્રાલય હેઠળ છે ભારતનો ડાક વિભાગ છે કાર્ય કરે છે. સંચાર મંત્રી કોણ છે? આપણા અશ્વિની વૈષ્ણવ છે. રેલવે મંત્રી પણ છે અશ્વિની વૈષ્ણવ, એ પણ યાદ રાખવાનું. બાકી વિશ્વ ડાક દિવસ આ 9મી ઓક્ટોબરે ઉજવાય છે, એ પણ એક અગત્યનો પોઈન્ટ છે. વિશ્વ ડાક દિવસ ક્યારે ઉજવાય? તો કે 9 ઓક્ટોબર. ક્લિયર? પણ ભારતમાં ડાક દિવસ ક્યારે ઉજવીએ છીએ આપણે? વિશ્વ ડાક દિવસના એક દિવસ પછી, એટલે કે 10મી ઓક્ટોબરે. તો 10મી ઓક્ટોબરે આપણે ભારતમાં ડાક દિવસ ઉજવીએ છીએ અને વિશ્વ ડાક દિવસ આપણે 9 ઓક્ટોબરે ઉજવીએ છીએ. તો 2 પોઈન્ટ અગત્યના છે. તમને વિશ્વ ડાક દિવસ પૂછે છે કે પછી રાષ્ટ્રીય ડાક દિવસ પૂછે છે, તો ભારતમાં ડાક દિવસ ક્યારે ઉજવાય એવું પણ પૂછે, તો એ 10મી ઓક્ટોબરે. ક્લિયર? ચલો, એના પછીનો ક્વેશ્ચન છે હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા યેલાહંકા વાયુસેના સ્ટેશન છે ત્યાંથી એરો ઇન્ડિયા 2023 નું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. તો આ યેલાહંકા વાયુસેના સ્ટેશન છે, બરાબર, એ ક્યાં આવેલું છે? ક્વેશ્ચન એવો છે. તો હાલમાં જ આનું ઉદ્ઘાટન છે કરવામાં આવેલું છે. ને યેલાહંકા વાયુસેના સ્ટેશન છે, બરાબર, એ આવેલું છે બેંગ્લોરમાં. આન્સર આવશે બેંગ્લોર. ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી યેલાહંકા વાયુસેના સ્ટેશન છે ત્યાંથી આનું ઉદ્ઘાટન કરેલું છે, બરાબર, એરો ઇન્ડિયા 2023. કર્ણાટકના બેંગ્લોરની અંદર આવેલું છે યેલાહંકા વાયુસેના સ્ટેશન. ઓકે, અને હાલમાં જ આ 13 થી લઈને 17 ફેબ્રુઆરી દરમિયાન આનું આયોજન થયેલું છે, બરાબર. તો એ દરમિયાન એમણે આનું ઉદ્ઘાટન કરેલું છે, બરાબર. તો હાલમાં આવતીકાલે આનું સમાપન છે અને અત્યારે કન્ટિન્યુ ચાલુ જ છે. કેટલામી આવૃત્તિ છે એક તો ક્વેશ્ચન એવો તમને પૂછે અહીંયા. તો 14મી આવૃત્તિ છે એરો ઇન્ડિયા 2023 ના રોજ. એનું કેટલામું સંસ્કરણ છે? તો કે 14મું. ક્લિયર? અને બાકી ભારત સરકારે રક્ષા ક્ષેત્રની અંદર નિકાસ માટે ડિફેન્સ એક્સપોર્ટ, બરાબર, ડિફેન્સ એક્સપોર્ટ છે, બરાબર, એનો ટાર્ગેટ શું રાખ્યો છે? તો ડિફેન્સ એક્સપોર્ટ છે એના માટે $5 બિલિયન નિકાસનો લક્ષ્યાંક રાખ્યો છે આપણે. અને કયા વર્ષ સુધીમાં કરવાની છે? તો કે 2025 સુધીમાં. તો 2025 સુધીમાં આપણે $5 બિલિયન છે એની નિકાસ કરવાની છે રક્ષા ક્ષેત્રમાંથી. અને કયા વર્ષ સુધીમાં? તો કે આવનારા 2 વર્ષમાં, 2025 સુધીમાં. તો આ લક્ષ્યાંક રાખેલો છે. ક્વેશ્ચન પરીક્ષામાં લક્ષ્યાંકને લગતા પણ હોય છે જીપીએસસી ની અંદર. તો આવા બધા ક્વેશ્ચન છે તમારા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. એના પછીનો ક્વેશ્ચન પણ અગત્યનો છે. ડીઆરડીઓ એમણે તપાસ BH નું અનાવરણ કર્યું હાલમાં જ. આનું નિર્માણ કઈ કંપની કરશે? જો એક તો ડીઆરડીઓ છે ને એક ટેકનોલોજી ડેવલપ કરે. ઓકે, આપણા રક્ષા ક્ષેત્રના જેટલા ઉપકરણો, મિસાઇલો ને એવું બધું હોય છે, તો એના માટે ડીઆરડીઓ છે સૌથી પહેલા તો એની ડિઝાઇન તૈયાર કરે.
બરાબર. પછી માસ પ્રોડક્શન એનું કરવાનું હોય, એટલે કે ઘણા બધા પ્રોડક્ટ ડેવલપ કરવાના હોય એવા ને એવા સેમ, તો પછી ડીઆરડીઓ કોઈ કંપનીને ટેકનોલોજી ટ્રાન્સફર કરી દેતી હોય, બરાબર, અને પછી એક કંપની એનું નિર્માણ કરતી હોય. કેમ કે ડીઆરડીઓ પાસે મેન્યુફેક્ચરિંગ હબ નથી, બરાબર. એ માત્ર એક પીસ તૈયાર કરે, બરાબર, અને પછી છે આખી ટેકનોલોજી કોઈ કંપનીને ટ્રાન્સફર કરી દે ને પછી એ કંપની એ પ્રોડક્ટ બનાવતી હોય છે. ખ્યાલ આવે છે? તો સેમ આ એ જ વસ્તુ છે. ડીઆરડીઓ આ એક તાપસ બીએચ નું અનાવરણ કર્યું છે. ઓકે, અને એક પ્રકારનું માનવ રહિત વિમાન છે આ, બરાબર. હવામાં ઉડે એવું વિમાન છે, માનવ રહિત છે, બરાબર. તો આ કઈ કંપનીની ટેકનોલોજી ટ્રાન્સફર કરશે, તો કઈ કંપની આનું નિર્માણ કરશે? તો જે કંપની આનું નિર્માણ કરવાની છે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ અને હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. બંને કંપની એનું નિર્માણ કરશે મળીને. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ તપાસ બીએચ નું અનાવરણ કરવામાં આવેલું છે, બરાબર, અને આનું નિર્માણ છે એ ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, બરાબર, અને હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ બંને મળીને કરશે. આ તપાસ બીએચ નું પૂરું નામ પૂછી શકે, તો આનું પૂરું નામ છે ટેક્ટિકલ એરબોર્ન પ્લેટફોર્મ ફોર એરિયલ સર્વેલન્સ બિયોન્ડ હોરિઝોન. આ એનું પૂરું નામ તમારે પરીક્ષા માટે યાદ રાખવાનું, બરાબર. અને બાકી એક પ્રકારનું આ અનમેન એરિયલ વ્હીકલ છે, એટલે કે માનવ રહિત હવાઈ વાહન છે. ઓકે, ભારતીય સેનાની આઈ સ્ટાર આવશ્યકતા છે એનું આ વિસ્તાર કરશે, બરાબર. તો આઈ સ્ટાર છે એનું પૂરું નામ આપેલું છે. આઈ ઉપરથી ઇન્ટેલિજન્સ છે, એસ ઉપરથી સર્વેલન્સ છે, ટી ઉપરથી ટાર્ગેટ છે, એ ઉપરથી એક્વિઝિશન છે, અને આર ઉપરથી રિકોનાઇસન્સ છે. ઓકે, તો આ બધા પોઈન્ટ યાદ રાખવાના છે. અને આ વિમાનની ખાસિયત શું છે? આ વિમાનની ખાસિયત એ છે કે 18 કલાક સુધી છે, 18 કલાક અથવા તો એનાથી વધારે સમય સુધી તે હવામાં ઉડી શકે છે, એટલી ક્ષમતા છે આની. અને 28,000 ફૂટની ઊંચાઈએ જઈ શકે છે, એટલે આ વિમાનની આ બધી એની કેપેસિટી છે. ઓકે, અને રુસ્ટમ 2 તરીકે પણ ઓળખાય છે, એ પણ યાદ રાખજો. હાલમાં જ ફીફા ક્લબ વર્લ્ડ કપ 2022 એનું ટાઇટલ કઈ ટીમે મેળવેલું છે? તો ફીફા ક્લબ 2022 નું જે ટાઇટલ છે એ રિયલ મેડ્રિડે મેળવી લીધું છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ફાઇનલમાં એમણે કોને હરાવેલું એવું પૂછે તો અલ હિલાલને હરાવેલું. ઓકે, રિયલ મેડ્રિડ છે એ સ્પેનની ટીમ છે. ઓકે, અને બાકી વાત કરું તો આજે અલ હિલાલ છે એ સાઉદી અરબની ટીમ છે, બરાબર. આ પણ એક અગત્યનો પોઈન્ટ છે જે તમારે યાદ રાખવાનો છે. હાલમાં જ ફીફા ક્લબ વર્લ્ડ કપ છે એનું આયોજન ક્યાં થયું હતું? એક ક્વેશ્ચન એવો પણ પૂછે. મોરોક્કોની અંદર આનું આયોજન કરવામાં આવેલું છે, અને આનું ટાઇટલ સ્પેનની રિયલ મેડ્રિડે જીતી લીધું છે. ફાઇનલમાં સાઉદી અરબની અલ હિલાલને હરાવ્યું, બરાબર. અને અત્યાર સુધીમાં રિયલ મેડ્રિડ છે એને 5મી વખત આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું. કેટલામી વખત? તો કે 5મી વખત જીત્યું છે. બાકી સાઉદી અરબમાં AFC 2027 નો જે વર્લ્ડ કપ છે, બરાબર, એનું આયોજન પણ થશે. AFC 2027, તો એનું આયોજન પણ ક્યાં થશે? તો કે સાઉદી અરબનું. તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના. હાલમાં જ કયા દેશની નૌસેના દ્વારા અમન અભ્યાસ 2023 નું આયોજન કરવામાં આવ્યું છે? અમન નામનો એક અભ્યાસ છે, બરાબર, આ પાકિસ્તાન કરાવે છે. વિશ્વના ઘણા દેશો આમાં ભાગ લે છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. પાકિસ્તાનની નૌસેના આ અમન અભ્યાસનું આયોજન કરે છે. આ વર્ષે 2023 ના રોજ આનું 8મું સંસ્કરણ છે, બરાબર. અમન એટલે કે એનો અર્થ એવો થાય અરબી ભાષાની અંદર પીસ, શાંતિ, બરાબર. તો અમન યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એ પાકિસ્તાન કરાવે છે, અને આનું આયોજન થયું છે આ વખતે કરાચીમાં, પાકિસ્તાનના કરાચી ખાતે આનું આયોજન કરવામાં આવ્યું છે. 45 થી વધુ દેશો આની અંદર ભાગ લેવાના છે. અને બાકી તમને કદાચ એવું થતું હોય કે ભાઈ આ પાકિસ્તાનનો પોઈન્ટ છે તો આપણી પરીક્ષામાં નહીં આવે, તો હું તમને કહી દઉં કે જીપીએસસી માં તમને પાકિસ્તાનની એક વખત મિસાઇલ પણ પૂછી હતી. આવા બધા ક્વેશ્ચન પૂછે છે જીપીએસસી માં, બરાબર. એટલે જે લોકો આવા પોઈન્ટને એમ લેતા હોય કે આ પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ નથી, બરાબર, તો ખાસ ધ્યાન રાખજો. આપણા જે પાડોશી દેશો છે, બરાબર, એ શું શું કરે છે, બરાબર, ત્યાંથી પણ તમારા ક્વેશ્ચન આવી શકે છે. ખ્યાલ આવે છે?
તો કરંટ અફેર છે બરાબર, જીપીએસસી માં તેમજ સ્પર્ધાત્મક પરીક્ષામાં કઈ રીતે પૂછાય છે ને એ બધો મને એકદમ પૂરેપૂરો એક્સપિરિયન્સ છે. લગભગ 6 કે 7 વર્ષ થઈ ગયા છે હું તમને સ્ટડી કરાવું છું એને, બરાબર. તો કેવા ક્વેશ્ચન પૂછે એ મને પૂરેપૂરો અનુભવ છે. એક્ઝામિનર ક્યાંથી ક્વેશ્ચન કાઢે છે. જીપીએસસી નો જે આ વખતનો પેપર હતો ક્લાસ 1-2 નો, મારા ખ્યાલથી લગભગ કોઈ 1-2 ક્વેશ્ચન મારાથી કદાચ રહી ગયા હશે કવર કરવા, બાકી મોસ્ટલી બધું આપણે કવર કરેલું હતું, બરાબર. તો આ મને એટલો અત્યાર સુધીનો અનુભવ છે જેના બેઝ ઉપર છે હું તમને આ બધા ક્વેશ્ચન કરાવું છું. ઓકે, તો આ અમન યુદ્ધ અભ્યાસ છે એવો જ એક, માની લો કે આ પાકિસ્તાન છે, વિવિધ દેશો સાથે પાકિસ્તાનની નૌસેના આવો એક અમન અભ્યાસ કરાવે છે. શું ભારતની નૌસેના આવો કોઈ અભ્યાસ કરાવે છે? તો હા, ભારતની નૌસેના પણ એક આવો અભ્યાસ કરે છે જેમાં વિશ્વના વિવિધ દેશોને આમંત્રિત કરવામાં આવે છે. આ યુદ્ધ અભ્યાસનું નામ છે મિલાન યુદ્ધ અભ્યાસ. મિલાન પણ આપે અથવા તો મિલન આપે, મેઇનલી કદાચ પરીક્ષામાં તમને મિલન લખેલું જોવા મળે તો મિલન યુદ્ધ અભ્યાસ છે, બરાબર. એ આપણે વિશ્વના વિવિધ દેશો સાથે કરીએ છીએ અને આનું આયોજન છે ભારતની નૌસેના કરે છે. લાસ્ટ યર આ કર્યો તો આપણે વિશાખાપટ્ટનમમાં, બરાબર. પણ આ વર્ષે હજી બાકી છે. આ વર્ષનું જયારે પણ આવશે ત્યારે કહેશું, પણ લાસ્ટ યર નો અત્યારે યાદ રાખી લો. અંતિમ જે થયો તો એ વિશાખાપટ્ટનમમાં કર્યો તો આંધ્રપ્રદેશમાં. હાલમાં જ ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે છે, એની ઉજવણી ક્યારે થઈ હતી? તો ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે છે, આની ઉજવણી હાલમાં કરવામાં આવેલી છે અને આ ગઈકાલે થઈ હતી. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. 15 ફેબ્રુઆરી આનું આયોજન કરવામાં આવે છે દર વર્ષે. તો હાલમાં જ 15 ફેબ્રુઆરી 2023 ના રોજ આંતરરાષ્ટ્રીય બાળપણ કેન્સર દિવસ અથવા તો ઇન્ટરનેશનલ ચાઇલ્ડહુડ કેન્સર ડે આની ઉજવણી કરવામાં આવી છે. થીમ આની છે બેટર સર્વાઈવલ. બેટર સર્વાઈવલ આની થીમ છે અને સૌથી પહેલી વખત આ 2021માં ઉજવેલો હતો. ખાલી 2 વર્ષ પહેલા જ આ દિવસની શરૂઆત થઈ છે. 2 વર્ષ પહેલા આ દિવસની ઉજવણીની શરૂઆત થઈ છે. તો આ દિવસ તમને પરીક્ષામાં આવી શકે. નવા જે પૂછાણા ચાલુ થયા હોય એવા દિવસો તમને પરીક્ષામાં બહુ પૂછે છે. તો WHO દ્વારા બાળકોમાં થતા કેન્સરનું પ્રમાણ ઘટાડવા માટે અને જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ શરૂ કરવામાં આવેલો છે. 15 થી 17 ફેબ્રુઆરી દરમિયાન વિશ્વ હિન્દી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું હતું. કેટલામું સંસ્કરણ છે? તો વિશ્વ હિન્દી કોન્ફરન્સનું 12મું સંસ્કરણ છે. ઓપ્શન બી આપણો આન્સર છે. હાલમાં જ આ 15 થી લઈને 17 ફેબ્રુઆરી દરમિયાન હાલમાં ચાલુ જ છે ફિજી ખાતે. તો ત્યાં ભારતના વિદેશ મંત્રી જયશંકર ગયેલા અને ફિજીના વડાપ્રધાન સિટીવેની રાબુકા બંને મળીને આનું ઉદઘાટન કર્યું, બરાબર, 15મી તારીખે, અને હાલમાં ચાલુ છે. તો વિશ્વ હિન્દી કોન્ફરન્સ છે, બરાબર, એ એનું આ વર્ષે 12મું સંસ્કરણ છે 2023ના રોજ. અને આની થીમ પૂછી શકે હિન્દી ટ્રેડિશનલ નોલેજ ટુ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આ થીમ પણ ખાસ યાદ રાખજો. થીમ પણ એટલી તમારા માટે મહત્વની છે, પરીક્ષામાં થીમ પણ પૂછી શકે છે. હાલમાં જ કયા દેશમાં ઓઘાબ 44 નામથી પોતાનું સૌપ્રથમ અંડરગ્રાઉન્ડ વાયુસેના બેઝનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો ઓગાબ નામથી પોતાના વાયુસેના બેઝનું ઉદ્ઘાટન કરવાનું છે ઈરાનમાં. આન્સર આવશે ઈરાન. ઓકે, અને આ ઓગાબનો અર્થ શું થાય? બાજ એક પ્રકારનું પક્ષી હોય છે, મારા ખ્યાલથી તમે લોકોએ જોયેલું જ હશે. તો આ ઈરાને કરેલું છે, અંડરગ્રાઉન્ડ વાયુસેના બેઝ બનાવ્યો છે. હાલમાં જ મિશન અમૃત સરોવર ચર્ચામાં રહેલું. 15 ઓગસ્ટ 2023 સુધીમાં પ્રત્યેક જિલ્લામાં કેટલા અમૃત સરોવર બનાવવાનો લક્ષ્યાંક છે આનો? તો પ્રત્યેક જિલ્લાની અંદર 75 અમૃત સરોવર બનશે, બરાબર. અને આવા કોઈ દેશની અંદર 50,000 અમૃત સરોવર બની જશે 15 ઓગસ્ટ 2023 સુધીમાં, આવનારા લગભગ 5-6 મહિનામાં. હાલમાં જ નિકોસ ક્રિસ્ટોલિડ્સ એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા છે? નિકોસ ક્રિસ્ટોલિડ્સ છે એ સાયપ્રસના નવા રાષ્ટ્રપતિ બની ગયા છે, બરાબર. આન્સર આવશે સાયપ્રસ. હાલમાં જ રિવર સિટીઝ એલાયન્સ એના સદસ્ય તરીકેની વાર્ષિક બેઠકમાં ધારાનું આયોજન ભારતના કયા શહેરમાં કરવામાં આવ્યું? રિવર સિટીઝ એલાયન્સની જે વાર્ષિક બેઠક હોય છે એમાં ધારાનું આયોજન થયું છે, બરાબર, અને આનું આયોજન થયું છે પુણેમાં. તો આન્સર આવશે પુણે. હાલમાં ભારતના રાષ્ટ્રપતિ દ્વારા બીજી નેશનલ રાઈસ કોંગ્રેસનું આયોજન કયા સ્થળે કરેલું છે? તો બીજી નેશનલ રાઈસ કોંગ્રેસનું ઉદ્ઘાટન આપણા રાષ્ટ્રપતિ કર્યું છે. અને રાઈસ એટલે કે ચોખા, ડાંગર, બરાબર. તો રાષ્ટ્રીય ડાંગર કોંગ્રેસ થઈ છે ભારતની અંદર, ઓડિશાના કટક ખાતે. ઉદ્ઘાટન આપણા ભારતના રાષ્ટ્રપતિએ કરેલું હતું. ઓકે, એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ મહારાષ્ટ્ર ભૂષણ એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો હાલમાં જ મહારાષ્ટ્ર ભૂષણ એવોર્ડથી અપ્પા સાહેબ ધર્માધિકારી છે એને સન્માનિત કરવામાં આવેલું છે. હાલમાં જ આઇવરી કોસ્ટમાં યુનેસ્કો શાંતિ પુરસ્કાર આનાથી કોને સન્માનિત કરવામાં આવેલું છે?
તો આઇવરી કોસ્ટની અંદર યુનેસ્કો શાંતિ પુરસ્કાર અથવા તો યુનેસ્કો પીસ પ્રાઇઝ આનાથી એન્જેલા માર્કેલને સન્માનિત કરવામાં આવ્યું છે. ભૂતપૂર્વ જર્મનીના ચાન્સેલર હતા, તો એ પણ આપણે યાદ રાખવાનું છે. જર્મનીના ભૂતપૂર્વ ચાન્સેલર હતા. હાલમાં જ ભારતનું સૌપ્રથમ નેશનલ મેટ્રો રેલ નોલેજ સેન્ટર આ કયા શહેરમાં સ્થાપવામાં આવશે? ખાસ તપાસે નવી દિલ્હીમાં. આન્સર આવશે દિલ્હી. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા સ્થળેથી એરેબિક એકેડમી છે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? એરેબિક એકેડમીનું ઉદ્ઘાટન કર્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ, અને આ કર્યું છે મુંબઈ ખાતેથી. તો આપણો આન્સર આવશે મુંબઈ. બાકી જતા પહેલા તમારા સૌ માટે એક એનાઉન્સમેન્ટ છે કે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે. તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે જઈ આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક મળી જશે. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપણે હમણાં જ ફેબ્રુઆરીની વીક 2 ની ઈ મેગેઝિન અપલોડ કરી છે, અને બાકી ટેસ્ટ પણ અપલોડ થઈ ચૂકી છે ફેબ્રુઆરીની. બરાબર, આ બધું જ છે એપ્લિકેશનની અંદર અવેલેબલ છે. તમને ઈચ્છા હોય તો તમે આપણો પેઇડ કોર્સ લઈ શકો છો. બરાબર, અને બાકી તમારે ફ્રીમાં વિડીયો જોવા હોય તો યુટ્યુબ ઉપર મળે જ છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં 17મી ફેબ્રુઆરીના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.